તમે ભવિષ્ય માટે તૈયાર CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં પ્રવેશી રહ્યા છો. સ્વાગત છે આપનું CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોની અંદર અને આપ જોડાઈ ગયા છો હવે માર્કેટ માસ્ટર્સની અંદર. આજે માર્કેટ માસ્ટર્સની અંદર આપણે માર્કેટના આઉટલુક ઉપર ચર્ચા કરીશું એક્સિસ મ્યુચ્યુઅલ ફંડના ઇક્વિટી હેડ જીનેશ ગોપાણી સાથે. જીનેશ, સ્વાગત છે આપનું CNBC બજારમાં. ફર્સ્ટ ઓફ ઓલ તો અત્યારે જે પ્રમાણે ગ્લોબલ માર્કેટનો આખો જે સિનારીઓ આપણી સમક્ષ આવતો દેખાયો છે એને આપ સર કેવી રીતે જોઈ રહ્યા છો? I think globally જે જેક્સન હોલની ઇવેન્ટ હતી, આઈ થિંક નોન ઇવેન્ટ ઇન અ વે થઈ ગઈ છે, કારણ કે એક્સપેક્ટેશન્સ બહુ હતી કે ઇન્ટરેસ્ટ રેટ્સનો શું એ લોકો કહેશે કે ટેપરિંગ કેટલું જલ્દી કરશે, બટ આઈ થિંક ઇટ કેમ ઓન એક્સપેક્ટેડ લાઇન્સ. તો એ હિસાબથી તમે જો there is calmness in the market after that Jackson Hole meeting. I think એ મોટી ઇવેન્ટ હતી ઇન અ વે. આઈ થિંક એના પછી આઈ થિંક ગ્લોબલી હમણાં તો થોડું શાંત છે. આઈ થિંક there is no major event as of now. આઈ થિંક જે ગ્લોબલી થઈ રહ્યું છે એ જ ઇન્ડિયામાં થઈ રહ્યું છે, મોર કન્સોલિડેશન ઇન ધ માર્કેટ. અને તમે જોશો લાસ્ટ YTD તમે રિટર્ન્સ જોશો ઇન્ડિયાના વર્સસ અધર એમર્જિંગ માર્કેટ્સ, વી આર અપ 24-25%, whereas Hong Kong is down -4, -5%. China is also down -7-8%. So એ હિસાબથી આપણું જે આઉટ પરફોર્મન્સ છે વર્સસ ધી અધર એમર્જિંગ માર્કેટ્સ ઘણું સારું છે આ વખતે. અને હેન્સ એવું લાગે છે કે નાઉ વી માઇટ ગો ઇનટુ કન્સોલિડેશન ફેઝ અનલેસ ડોમેસ્ટિક કાંઈ મોટું થર્ડ વેવ કે એવી કાંઈનું આવી છે. ઓકે, સાથે જ અહીંયા એક પાછું સર ખાસ એ સમજવા માંગીશું કે જેક્સન હોલની જે આખી સિચ્યુએશન આપણી સમક્ષ આવીને ઊભી રહી હતી એ વખતે ટેપરિંગને લઈને બજારમાં લિક્વિડિટી સખ્ત થશે એવી એક સંભાવનાઓ દેખાઈ રહી હતી. એવા કોઈ સંકેતો આપણને અહીંયા દેખાઈ રહ્યા છે કે જે નજીકના સમયમાં આપણા માર્કેટની અંદર પ્લે થતા દેખાઈ શકે? હમણાં આઈ થિંક એવું લાગતું નથી. જે એક્સપેક્ટેડ લાઇન્સ ઉપર જ આવી રહ્યું છે. there is no sort of a negative surprise. એટલે એના લીધે આઈ થિંક ઇટ ઇઝ મોર ઓફ કામનેસ ઇન ધ માર્કેટ. પીપલ વિલ વેઇટ ફોર ફર્ધર ટ્રિગર્સ. ઇન્ડિયામાં પીપલ વિલ વેઇટ ફોર ન્યૂ IPOs. જે નવા IPOs આવી રહ્યા છે ઇન્ટરનેટ સ્પેસ ઉપર, એની ડિમાન્ડ કેવી રીતે રહેશે, આઈ થિંક એ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. બિકોઝ એક ઇન્ટરનેટ એઝ અ થીમ જે અમે કેટલા વખતથી કહી રહ્યા હતા, આઈ થિંક રિયલી તમે જોઈ રહ્યા છો કે ઘણી કંપનીઝ હવે IPOના ઓલા ઉપર આવી રહી છે નેક્સ્ટ 3-4 મહિનામાં. સો આઈ થિંક કેવું ડિમાન્ડ રહેશે, કેવા ટાઈપના બાયર્સ આવે છે એ બધી કંપનીઝમાં, આઈ થિંક દેટ વિલ ડિસાઇડ હાઉ ઇન્ડિયા વિલ બી સીઈંગ નેક્સ્ટ લેગ ઓફ ફ્લોઝ. અને હમણાં આઈ થિંક એટલું નેગેટિવ કે એકદમ પોઝિટિવ કાંઈ દેખાઈ નથી રહ્યું. ઓકે, પણ સર સાથે જે પ્રમાણે માર્કેટ અત્યારે થોડાક જે પ્રમાણેના હાઈસ બનાવતા દેખાયા છે ઇવન આપણા ડોમેસ્ટિક ફ્રન્ટ ઉપરના, એને સર આપ કેવી રીતના એનાલાઇઝ કરી રહ્યા છો? આપણે ત્યાં ખાસ કરીને કોવિડને લઈને જે સિચ્યુએશન સુધરી રહી છે, ઇવન હવે તો કેરલાની અંદર પણ પરિસ્થિતિમાં આપણને સુધારો આવતો દેખાઈ રહ્યો છે, તો આ ફ્રન્ટ ઉપરથી આપને લાગે છે કે આપણા માર્કેટ્સ આઉટ પરફોર્મ કરી રહ્યા છે ઇવન એશિયન માર્કેટ્સને પણ? એટલે જ મેં એ ડેટા આપ્યો કે તમે જોશો ઇન્ડિયા ઓલરેડી 25% અપ છે વર્સસ હોંગકોંગ અને ચાઇના વિચ આર ડાઉન YTD. એટલે આઈ થિંક માર્કેટ્સ has already given you that out performance versus the other emerging market, and precisely main reason being કે કોવિડના 2 વેવ આવ્યા એના પછી પણ ઇકોનોમીમાં એટલું સ્લમ્પ નથી આવ્યો. ઇનફેક્ટ economy again has come back to pre-COVID levels after COVID 2.0 also. હવે આઈ થિંક જે વેક્સિનેશન ડ્રાઈવ થઈ રહ્યા છે અને જે એનું મોમેન્ટમ છે, એની સાથે જો થર્ડ વેવ બહુ મોટો નહીં આવે, then at least for the time being we can say that we are much better off than the other Asian countries like Malaysia, જ્યાં પ્રોબ્લેમ થોડો વધારે છે. તો આઈ થિંક એ હિસાબથી આઈ થિંક ઇન્ડિયા લુક્સ ટુ બી ઇન અ સ્વીટ સ્પોટ. પણ ખાસું થોડું ડિસ્કાઉન્ટ થઈ ગયું છે.
તમે વેલ્યુએશન્સ પણ જોશો તો અગેન દે આર બેક ટુ હાયર લેવલ્સ. So now you will have to wait for earnings growth trajectory અને ઈ તમને Q2 onwards જો દેખાવા માંડી in certain companies, certain sectors માં, તો ત્યાં પાછો ફ્લો તમારો વધવા માંડશે. સર સાથે હવે આપણે ત્યાં જે વેલ્યુએશન વાઇઝ સિનારીઓ જે દેખાઈ રહ્યો છે જે પ્રમાણે આપણે ઓલરેડી ઘણા બધા સેગમેન્ટની અંદર તો સ્ટ્રેચ વેલ્યુએશન ઉપર પણ પહોંચી ચૂક્યા છીએ, પણ એ બધાની વચ્ચે એક સારું હેવી વેઇટ સેગમેન્ટ છે બેન્કિંગ અને ફાઇનાન્શિયલ્સ. આ આપણને જે પ્રમાણે લગભગ એપ્રિલ મહિનાથી અંડર પરફોર્મન્સ કરતું દેખાઈ રહ્યું છે, એના અસર આપ કેવી રીતના જોઈ રહ્યા છો? આ અંડર પરફોર્મન્સ ક્યાં સુધી હજુ આપણે જોઈ શકીશું કદાચ? આજે ફાઇનાન્શિયલ્સમાં જે અંડર પરફોર્મન્સ છે એનું બે કારણ છે. એક છે તમે રિયલ ઇમ્પેક્ટ ઓફ ઇકોનોમી તમારે જે જોવી છે એ તમને ફાઇનાન્શિયલ સેક્ટરમાં દેખાઈ રહી છે. એસ્પેશિયલી તમે જોયું હશે એસેટ ક્વોલિટી સ્લીપેજીસ જે આવ્યા આફ્ટર કોવિડ 2.0. એટલે એનું તમને જે રિયલ ઇમ્પેક્ટ ઓફ ઇકોનોમી તમને કોવિડના લીધે જે દેખાઈ રહી છે એસએમઈ મિડ એન્ટરપ્રાઇઝીસમાં, એ તમને ફાઇનાન્શિયલ સેક્ટર થ્રુ માર્કેટમાં દેખાઈ રહી છે. અને એના લીધે દેર ઇઝ સ્ટીલ બિટ ઓફ અ વરી કે જો ગોડ ફોરબિડ અગર થર્ડ વેવ બહુ મોટું આવી ગયું અને થિંગ્સ આર અગેન ગોન ઇન ટુ લોકડાઉન, તો ફાઇનાન્શિયલ્સમાં કદાચ થોડો હજી પેઇન રહે. અને જો સપોઝ થર્ડ વેવ એટલું સિવિયર નો આવ્યું એન્ડ દેર આર નો લોકડાઉન, દેન તમે જોશો કે 2-3 મહિનામાં તમને ફાઇનાન્શિયલ્સમાં થોડું મોમેન્ટમ દેખાવા મળશે. બીજું જે મોટું ટેક્ટોનિક શિફ્ટ જે થઈ રહી છે ફાઇનાન્શિયલ્સમાં ઇઝ ધી ઓનસ્લોટ ઓફ ઇનોવેશન અને ડિસરપ્શન જે ફિનટેક કંપનીઝ કે એગ્રીગેટર્સ કરી રહ્યા છે. અને that is a big question to be answered, કે how banks will be able to fight them out. કારણ કે આજે જે કસ્ટમર એક્વિઝિશન સ્ટોરી જે બેંક્સમાંથી આજે that has moved to fintech players કે app players. અને ઈ જો if they take the front seat in terms of account acquisition, customer account acquisition, then banks will lose its sort of importance in terms of customer acquisition over a period of time. એ બહુ મોટું ટેક્ટોનિક શિફ્ટ થઈ રહ્યું છે. who owns the customer is what everyone has to answer. અને ઈ જો થશે અને if let's say fintech players છે કે બીજા ઇન્ટરનેટ પ્લેયર્સ છે, if they take the customer acquisition story, so then whether banks will become sort of an utility player, કે એ લોકો ખાલી બેલેન્સ શીટ આપશે. તમે હમણાં રિસેન્ટલી જોયું હશે જેવી રીતે ગૂગલ પે ઇઝ નાઉ ઓફરિંગ ફિક્સ ડિપોઝિટ ઓફ ઇક્વિટાસ. હજી આરબીઆઈ નું અપ્રુવલ નથી આપ્યું મારા હિસાબથી, પણ that is the big shift which is happening કે આજે ગૂગલ who owns the customer is using bank's balance sheet, any bank's balance sheet, and trying to offer FD with their own brand. સો આઈ થિંક આ બધું થોડું ટેક્ટોનિક શિફ્ટ થઈ રહ્યા છે માર્કેટમાં ફાઇનાન્શિયલ્સમાં. અને તમે જોશો ફાઇનાન્શિયલ ઇઝ હેવી ઇન ટર્મ્સ ઓફ ઇન્ડેક્સ વેટેજ અરાઉન્ડ 37-38% છે. અને એના લીધે આઈ થિંક people are trying to understand કે or investors are trying to understand કે whether it is better to play internet plays going forward કે બેંક્સમાં હજી ઈ કસ્ટમર એક્વિઝિશન સ્ટોરી ને બધું રહેશે. તો આઈ થિંક ઇટ્સ અ વેરી બિગ ટેક્ટોનિક શિફ્ટ વિચ ઇઝ હેપનિંગ. તમે ગ્લોબલી જોયું હશે જેવી રીતે ઘણી so called fintech players have created market cap versus traditional banks. If that is the story, then banks will lose its momentum. I'm થોડું લોંગ ટર્મ કહી રહ્યું છું, પણ જનરલી that is how these two big I would say points. First is the near term asset quality issue because of COVID third wave અગર એ આવી જાય તો, અને બીજું છે કે whether the large fintech players take away the game.
બટ જીને સર અહીંયા એક જ આ વસ્તુની અંદર હું સમજવા માંગીશ કે અત્યારે આપણે જોઈએ તો ઘણા બધા બેંક્સ છે આપણા, એ બેંક પોતાના ટ્રાન્ઝિશન કરી રહ્યા છે, જે પ્રમાણેની જે ફિનટેક કંપનીઝ છે એમની સામે પોતાની ઓનલાઈન પ્રોડક્ટ્સ હવે આપી રહ્યા છે. સર્ટનલી હું અહીંયા વાત કરું તો અમને ખાસ કે કોટક મહિન્દ્રા બેંક છે કે પછી આઈસીઆઈસીઆઈ બેંક છે, એવા જે પ્રાઇવેટ પ્લેયર્સ છે પર્ટિક્યુલરલી, એ લોકોએ પોતાના મોટાભાગના સર્વિસીસ હવે આ પ્રકારે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપવાના શરૂ કર્યા છે. એઝ વેલ એઝ એમની સર્વિસીસ જો તો એ પણ હવે આપણને આખી જે બેન્કિંગ સિસ્ટમ હતી એને બદલતી જોવા મળી રહી છે. તો એ પર્સપેક્ટિવમાં જે બેંક્સ કદાચ આ ટ્રાન્ઝિશનની સાથે રહી શકશે એ ફ્રન્ટ ઉપર તો કદાચ પોઝિટિવિટી રહેશે, અને સાથે સાથે સર્ટેન એનબીએફસીસ પણ કે જે આ ટ્રાન્ઝિશનમાં સાથે રહી શકે છે, એમના ઉપર આપણે ધ્યાન રાખવું જોઈએ કે ના રાખવું જોઈએ? કરેક્ટ. એટલે હું જે કહેવા માંગતો હતો કે નોટ ઓલ વિલ બેનિફિટ, અને જે બેંક્સ રિયલી ટ્રાન્ઝિશન કરી રહેશે, જે બેંક્સ હજી કસ્ટમર ઓન કરશે, જે બેંક્સ ટેકનોલોજીમાં મોટું ચેન્જીસ લાવશે, લેટ્સ સે આપણે જોઈએ ટોપ 4-5 પ્રાઇવેટ સેક્ટર્સ બેંક અને ટોપ 1 or 2 એનબીએફસીસ, આઈ થિંક એ લોકોની ગેમ સ્ટીલ રહેશે. બટ જનરલી ટીયર 2, ટીયર 3, ટીયર 4 બેંક્સ અને એનબીએફસીસમાં because of this change in overall technology, whether they will still be remaining darling of the market, e question mark છે મોટો. So you are absolutely right કે top players, they have top dollars to spend, and they will be in a position to transition versus the tier 2, tier 3 players. રાઈટ. તો આ પર્સપેક્ટિવ અત્યારે આપણને બેન્કિંગ અને ફાઇનાન્શિયલ માટેનો દેખાઈ રહ્યો છે. એ સિવાય બીજું એક મોટું વર્ટિકલ જે માર્કેટને અત્યારે ડ્રીવન કરતું દેખાયું છે એ છે મેટલ સ્પેસ, અને એની સાથે સાથે કનેક્ટેડ આપણે ઇન્ફ્રા સ્પેસની અંદર પણ એ એક્શન જોઈ રહ્યા છે. દિનેશજી, આપનો વ્યૂ આ મેટલ અને ઇન્ફ્રા સ્પેસ માટે શું બની રહ્યો છે? See, frankly, metals global commodity છે, અને there are many variables which decide how the metal prices will move globally, અને ઇન્ડિયામાં પણ metal prices global benchmark થી move થતા હોય છે. ડિમાન્ડ સાઇડ હજી સ્ટ્રોંગ છે. સપ્લાય સાઇડ ચાઇના થોડું સ્લોડાઉન પ્રોડક્શન કટ્સ કરી રહ્યા છે, એટલે ડિમાન્ડ સપ્લાય હમણાં મેચ થઈ રહી છે. ધ બિગ ક્વેશ્ચન ઇઝ, હવે તમે નેક્સ્ટ 12 months જોશો વેધર યુ વિલ હેવ પ્રાઇઝેસ ગોઈંગ અપ અનધર બાય 30-40%. એ થઈ શકે કે ન થઈ શકે, કારણ કે હવે વોલ્યુમ ગ્રોથ સ્ટોરી જે હતી લાસ્ટ 2 વર્ષમાં એ ઓલરેડી ફેક્ટર્ડ ઇન થઈ ગઈ છે. મોસ્ટ ઓફ ધી કંપનીઝ આર ઓપરેટિંગ એટ 80-85% કેપેસિટી યુટિલાઇઝેશન. એટલે અહીંયાથી તમને જે ગ્રોથ આવવો જોઈએ ઇઝ મેઇનલી રિયલાઇઝેશન ગ્રોથ. હવે વેધર ટુ ટેક દેટ કોલ કે અહીંયાથી ભાવ 30-50% વધશે કે નહીં વધે, આઈ થિંક ઇટ્સ એનીવન્સ બેટ. નોર્મલી અમે કમોડિટીઝમાં એટલા મોટું કોલ નથી લેતા, બીકોઝ વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ દેટ sector very well, કારણ કે it's a global commodity. There are many variables which are out of our control to understand, અને તમે જોયું હશે કે જે હિસાબથી જ્યારે મોમેન્ટ ઉપર હોય ત્યારે ઇટ મેક્સ બિગ રિટર્ન્સ, પણ જ્યારે મોમેન્ટમ ડાઉનવર્ડ થઈ જાય છે ત્યારે કટ્સ પણ બહુ મોટા આવે છે. હેવિંગ સેડ દેટ, હમણાં એવું લાગતું નથી કે મોટા કટ્સ આવે, મે બી કન્સોલિડેશન ફેઝમાં જતું રહે, કારણ કે ઓલરેડી હાયર મેટલ પ્રાઇઝેસ આર નાઉ ગિવિંગ કન્સર્ન ફોર ઇન્ફ્લેશન, અને નો કન્ટ્રી વોન્ટ્સ ટુ હેવ હાયર ઇન્ફ્લેશન, કારણ કે ઇફ ઇકોનોમિક ગ્રોથ slows down after big stimulus already given, and હવે ટેપરિંગની વાત કરી રહ્યા છે અને ઇકોનોમિક ગ્રોથ જો સ્લો થઈ ગયો, then I think that countries might enter into stagflation, જ્યાં inflation is higher than GDP growth. So I think થોડું tricky છે હમણાં. It can go either side depending on how global economies grow, but very difficult to take call, frankly.
ઓકે સર, આ વાત કરી રહ્યા હતા એ દરમિયાન એક બીજું પણ આપણે જો ડોમેસ્ટિક ફ્રન્ટ ઉપરનું આખું સિનારીઓ જોઈએ કે જેમાં આપણને એક મોટો ચેન્જીસ આવતો દેખાયો છે એ લોકોની ઇન્વેસ્ટમેન્ટ પેટર્નમાં છે. પહેલાં આપણે જોઈ રહ્યા હતા એફડી અને જે બીજા જે ફિક્સ ઇન્કમના ઇન્સ્ટ્રુમેન્ટ હતા એને લોકો વધારે પ્રિફર કરતા હતા. રિસેન્ટલી આપ પણ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છો. મ્યુચ્યુઅલ ફંડ સાથે સાથે રિટેલ ઇન્વેસ્ટર્સનું પણ માર્કેટની અંદર પાર્ટિસિપેશન, આ જે સિચ્યુએશન અત્યારે આપણી સમક્ષ આવી રહી છે અને જે પ્રમાણે એનો ફ્લો આપણે જે આ રિટેલ સાઇડથી પણ આવતા જોઈ રહ્યા છે, આને સર આપ કેવી રીતના જોવો છો? કારણ કે માર્કેટના જે અત્યારે આપણે સ્ટેબિલિટીના ફ્રન્ટ ઉપરની વાત કરીએ તો એમાં આ રિટેલ પોર્શનનો પણ ઘણું મોટું કોન્ટ્રીબ્યુશન છે. કરેક્ટ. સી, તમે જોશો જે હિસાબથી કન્વીનિયન્સ થઈ ગયું છે ટુ ઓપન એન અકાઉન્ટ ઓન મોબાઈલ, અને જે હિસાબથી many internet platforms have really done great job in improving the technology. I think આજે account opening has become very easy. So that is convenience. અને second, જે તમે rightly કીધું કે જેવી રીતે cost of funds કે interest rates have come down, especially fixed deposits. People are trying to find a way to make those extra return for their capital. આજે તમે એક્ઝામ્પલ આપો, તમે આજે 1 કરોડનું એફડી હોય, 5 વર્ષ પહેલા તમને એનો 9-10% મળતા હતા કે 8-9% મળતા હતા. આજે જ્યારે રિન્યુઅલ માટે આવે છે, આજે તમને એના 5.5-6% મળે છે. ઇફ યુ ટેક આઉટ ટેક્સ, દેન એનાથી ઓછું થઈ જાય છે. સો આઈ થિંક the earning capacity of that capital has come down by 30 to 40%. તો હવે either I live with that or I look for opportunities કે જ્યાં મને વધારે રિટર્ન મળે. પહેલા પબ્લિક રિયલ એસ્ટેટમાં જતું હતું કારણ કે that was normally seen as a good investment destination. But now that is not the case with various regulatory measures which have come into play, which blocks many illegal investments. So શું થઈ ગયું છે કે આજે ઇક્વિટી એઝ અ રૂટ, ઇક્વિટી અને ડેટ એઝ અ રૂટ is the most convenient route to invest and take out money whenever required. સૌથી સારું લિક્વિડ એસેટ્સ છે હમણાં તમારી પાસે કે તમે ક્યારે પણ નાખી શકો અને ક્યારે પણ કાઢી શકો. સો દેટ ઇઝ ધ ફર્સ્ટ થિંગ દેટ પીપલ આર લુકિંગ ફોર એક્સ્ટ્રા રિટર્ન. બીજું છે મિલેનિયલ્સ. We are really seeing young generation trying to now come into the markets either directly through platforms ke through mutual funds. And clearly fintech again is playing a very big role for marketing and for giving them that convenience to participate in smaller units. So I think combination of good technology, convenience, easy account opening and looking for extra returns, I think આ બધું combination is fueling this money into the market. તમે જોશો ટોટલ ડિપોઝિટ બેઝ આપણું અરાઉન્ડ $600 billion છે. આજે એનું ઇન્વેસ્ટમેન્ટ તમે ઇક્વિટી માર્કેટમાં જોશો વિલ બી લેસ દેન ડબલ ડિજિટ. સો આઈ થિંક there is huge scope for inflows to come if people are able to get returns systematically, consistently. But let's say if some people go for a greed and wants to make money every day, and then let's say if market falls by 5-10% and the losses are higher, then I think that momentum will break. So as of now, obviously we have to be cautious કારણ કે ઘણું momentum પણ છે જ્યાં people are getting into that greed mode to get that extra return. But overall trajectory for finding those extra returns is good for the equity markets and the mutual funds. ઓકે સર, એક બીજું પાસું ખાસ અત્યારે એ સમજવા માંગીશું કે માર્કેટનો આખો જે મૂડ આપણે બદલાયો છે એમાં આપણે જોઈએ તો આઈટી સેક્ટર તરફથી રિસેન્ટલી છેલ્લા 2-3 મહિનાની અંદર એક મેજર પરફોર્મન્સ આવતું દેખાયું છે અને એમાં પણ હેવી વેઇટ કાઉન્ટર્સ એઝ વેલ એઝ મિડ કેપ કાઉન્ટર્સની અંદર આપણે જોઈએ તો એક માર્વલસ પરફોર્મન્સ દેખાયો છે. અહીંયા હવે અર્નિંગ્સ પણ આવતા દેખાશે, તો એ વખતે શું એક્સપેક્ટેશન આ સેક્ટર પાસેથી બની રહી છે? So I think already આપણે Q2 numbers સારા આવશે, મોમેન્ટમ સારું છે.
આફ્ટર Q1 નંબર્સ જે કોલ્સ થયા છે કંપનીઝના કોન્ફરન્સ કોલ, આઈ થિંક ક્લિયરલી મોમેન્ટમ ઇઝ વેરી સ્ટ્રોંગ. તમે ગ્લોબલી પણ જોશો, the likes of Accentures of the world, they are also trading at all-time high. So I think overall, last 1.5 years માં જે આ COVID ના લીધે preponement of projects થઈ ગયા છે, that momentum is still continuing. તમે જોયું હશે, even the top tech companies in US have doubled their market cap in last 1.5 years. So clearly, at least for next 2 years જે અમે channel checks કરીએ છીએ, it looks like કે momentum ઘણું strong રહેશે, કારણ કે most of the companies are trying to embrace technology, are trying to implement digitization as quickly as possible, કારણ કે really this COVID has really proved that કે આજે તમારી પાસે જો omni channel front sales distribution network નહીં હોય, there could be a possibility kale tame you will lose out the game. So both brick and mortar as well as internet or digital is the way to go. Plus આજે adoption to cloud, adoption to artificial intelligence, machine learning, data analytics, જે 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 હિસાબથી adopt થઈ રહ્યા છે, I think clearly Indian IT companies જે system integrators છે, એ પણ બેનિફિટ કરશે, કારણ કે જેટલું વધારે પ્રોજેક્ટ્સ ગૂગલ્સ ઓફ ધ વર્લ્ડ કે માઇક્રોસોફ્ટ ઓફ ધ વર્લ્ડ ને મળશે, એનું આખું સિસ્ટમ ઇન્ટિગ્રેશન ઇન્ડિયન કંપનીઝ કરશે. અને તમે જોયું હશે ધ વે TCVs વધી રહ્યા છે. So I think momentum હમણાં strong છે. After so many years, company are talking about double-digit growth rates, higher ROEs because of buyback, higher dividend, and a strong cash flow generation. You will be surprised that some of the top IT companies in India will now be having ROEs of close to 30%, 35% plus in next 1 or 2 years. And that is thanks to higher growth and a higher dividend payouts and buybacks and cash flow generation. So I think hamna technology hamna sweet spot ma છે. Let's see what happens after 12 to 18 months time. ઓકે, તો ફાઇનલી સર, આપના રડાર ઉપર અત્યારે કયા એવા સેક્ટર્સ છે કે જ્યાં થોડું પ્રોફિટ બુકિંગ પણ કરવું જોઈએ, અને એવા કયા વર્ટિકલ્સ છે કે જ્યાં હજુ પણ વેલ્યુ ઇન્વેસ્ટિંગ માટેની જગ્યા બની રહી છે? જે sectors, see, frankly speaking, COVID is once in a 100-year kind of an event. એના પછી પણ જો તમારી ઇકોનોમી સ્ટ્રોંગ ઊભી રહી છે, અને હોપફુલી જો થર્ડ વેવ નહીં આવે મોટો, અને આવ્યો તો એ સિવિયરિટી જો ઓછી રહેશે, અને તો એ હિસાબથી તમે જોશો, ઇફ યુ આર લુકિંગ એટ good momentum picking up in the economy, as well as some of the export stories also doing well, I think there is no reason to be getting worried if people are looking at 3 to 5 year horizon. Whereas near term volatility રહેશે, કોઈ મોટું black swan event આવી ગયું કે third wave આવી ગયું, the market can correct by 5-7% very quickly. So a volatility will be your friend. પણ તમે 2 થી 3 કે 3 થી 5 વર્ષના વ્યૂથી ચાલો છો, અને if hopefully all goes well, 5 થી 6% real GDP growth, 11% around nominal GDP growth, I think ઘણી મોમેન્ટમ મળશે ઘણી કંપનીઝને. અને ક્લિયરલી કંપનીઝ જે વિનર, આજે સ્ટ્રોંગ બેલેન્સ શીટ્સ છે, આજે જે લાસ્ટ 1.5 વર્ષનું આખું બિઝનેસ સાયકલ નેવિગેટ કરી રહ્યા છે અને સક્સેસફુલી બહાર આવી ગયા છે, બિઝનેસીસ જે ટેકનોલોજીને priority આપશે, I think clearly they will become winner in next 2 to 3 years. So long term, I think if there is no big black swan event, we feel કે હમણાં near term માં થોડું price time correction થઈ જાય માર્કેટમાં, and then steadily again it starts improving as earnings growth momentum picks up. Whereas near term we need to be cautious. 5 to 7% correction shouldn't be taken as a big sell off. That is part and parcel of this cycle. ઓકે,
ઘણો આભાર જીનેશ સર, બહુ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ આ સમગ્ર ડિસ્કશન માટે અને ઇન્ફોર્મેશન આપવા માટે અમારા દર્શકોને. ઘણો આભાર સર, આપનો સમય ફાળી અમારી સાથે જોડાવા માટે. તો એ સાથે જ અત્યારે માર્કેટ માસ્ટર્સ ત્યાં રજૂઆતમાં બસ આટલું જ. આગળ અપડેટ માટે આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.